नमस्कार विद्यार्थी मित्रों, श्री शांतिपाणी विद्या संकुल द्वारा आयोजित ऑनलाइन एजुकेशन में आपको स्वागत है। आज आप धोरण 8 विषय गणित चैप्टर नंबर 11 मापन। अगर आप मापन में वर्तुळ की क्षेत्रफळ, वर्तुळ की परिधि, પછી સમાંતર બાજુ ચતુષ્કોણ બરોબર અને ત્રિકોણ એના આપણે પરિમિતિ અને ક્ષેત્રફળના સૂત્ર જોયા, ચોરસ અને લંબચોરસના ક્ષેત્રફળના સૂત્ર ત્યારબાદ આપણે સ્વાધ્યાય 11 પોઈન્ટ 1 માં આધારિત દાખલો ગણ્યો। ત્યારબાદ આપણે સમલંબ ચતુષ્કોણ અને સમબાહુ ચતુષ્કોણના સૂત્ર ક્ષેત્રફળના જોયા અને સ્વાધ્યાય 11.2 ત્રણ દાખલા આપણે કર્યા। આજે આપણે દાખલા નંબર 4 થી શરૂઆત કરીશું। દાખલા નંબર 4 માં આપણે જોયું છે એક સમલંબ ચતુષ્કોણ આકારના ક્ષેત્રફળ A B C અને D ની વાળ ની લંબાઈ આપેલી છે। વાળ ની લંબાઈ એટલે શું? આ ચારેય બાજુ આપેલી છે બરોબર, એની ટોટલ લંબાઈ એટલે કે એની પરિધિ બરોબર। આપણે ને આમાં શું દર્શાવ્યું છે? ક્ષેત્ર છે એટલે વાળ ની લંબાઈ, એટલે કે આ ચારેય ચાર બાજુ છે બરોબર, એની પરિધિ શું આપેલી છે? 120 મીટર છે અને BC બરાબર 48 મીટર, C અને D બરાબર 70 મીટર, જે બીજી કેસ છે 40 મીટર। તો આપણે શું ગોતવાનું છે? AB ક્ષેત્રનું ક્ષેત્રફળ ગોતવાનું છે। શું ગોતવાનું છે? ક્ષેત્રનું ક્ષેત્રફળ, સમલંબ આકારનું ક્ષેત્ર છે એનું ક્ષેત્રફળ ગોતવાનું છે। અને બીજું શું કીધું છે? અહીં બાજુ AB આ જે બાજુ છે એ સમાંતર બાજુ, આ જે સમાંતર બાજુ છે B અને C AB બરાબર, એને શું છે? લંબ છે, છે લંબ એટલે અહીંયા શું કરે છે? લંબનો ઉભો બનાવે છે। તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે? ક્ષેત્રફળ ગોતવાનું છે। તો ક્ષેત્રફળ માટે આપણી પાસે શું હોવું જોઈએ? ચારે ચાર બાજુ હોવી જોઈએ। સૌપ્રથમ આપણે શું કરવાનું છે? આ AB ગોતવાનું છે। AB શું છે? લંબ અંતર હોય શકાય, શું છે AB? અને લંબ છે AD અને BC ને લંબ છે, એટલે આપણે શું કરવું પડશે? પહેલા AB ની કિંમત ગોતવી પડશે। તો AB ની કિંમત કેવી રીતે મળશે? અહીંયા આપણે પરિમિતિ આપેલી છે, વાળની લંબાઈ એટલે શું થશે? ક્ષેત્રની પરિમિતિ બરોબર, એટલે બીજી ત્રણ બાજુ પણ આપેલી છે। તો એના ઉપરથી આપણે શું કરવાનું છે? પહેલા AB ની કિંમત મેળવવાની, એ કિંમત મળી જાય પછી આપણે સમલંબ ચતુષ્કોણનું જે સૂત્ર છે એમાં આપણે કિંમત મૂકીને આપણે શું કરશું? ક્ષેત્રફળ ગોતશું। સૌપ્રથમ આપણે આની પરિમિતિ ઉપરથી a અને b a થી b નું અંતર ગોતશું। તો શું થશે? બધી બાજુઓનો માપનો સરવાળો, બધી બાજુઓના માપનો સરવાળો બરાબર, આ શું છે? ક્ષેત્ર આપેલું છે, ક્ષેત્રની પરિમિતિ, ક્ષેત્રની પરિમિતિ બધી બાજુ શું છે? AB વત્તા BC વત્તા CD વત્તા AD બરાબર પરિમિતિ, પરિમિતિ આપણે કેટલા કેટલી આપેલી છે? 120 મીટર। AB ગોતવાનું છે, B અને C કેટલું આપેલું છે? 48 વત્તા CD કેટલું છે? 70 પ્લસ AD કેટલું છે? 40 બરાબર 120। હવે આ ત્રણનો સરવાળો ગુણાકાર તો AD બરાબર શું આવશે? 8 × 15 15 નો 5 નો વધી 1 5 6 અને 4 10 105 AD વત્તા 105 બરાબર 120 મીટર। હવે આ પ્લસ છે આ બાજુ લઈ જઈએ તો AD બરાબર શું આવશે? 120 માઈનસ 105 તો AB બરાબર આપણે મળશે 15 મીટર। કેટલું મળશે? AB બરાબર 15 મીટર મળશે બરાબર। હવે આ રીતે કિંમત મળી ગઈ 15। હવે આપણે શું કરવાનું છે? ક્ષેત્રફળ ગોતવાનું છે। તો સમલંબ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા 1/2 ગુણ્યા સમાંતર બાજુ હોય છે એ બેનો શું કરવાનો? સરવાળો
पुनः समांतर बाजुओं समांतर बाजुओं सर्वबाहु सर्वबाहु समांतर बाजुओं सर्वबाहु इसे दुनिया से आपसे लंब अंतर समांतर बाजू बचे कुल लंब अंतर है तो क्या एक ही आपने चाहिए एक ना चलना ए दुनिया समांतर बाजू कई कई चीजें ए बी बी अन्य सी तो ए डी वत्ता बी सी अने लंब अंतर कई चीजें ए अन्य बी लंब अंतर समझे ए बी बरोबर अभी तुमने क्या नहीं एक ना चलना ए दुनिया ए अन्य बी सी से 40 अने 48 40 वत्ता 48 अने आगे तो कोई बात नहीं बंदर एक ना चलना अभी गुणिया 40 अने 48 के बाद से 8 में 88 गुणिया 15 44 को 88 ना 44 को 88 और खाली सुबह से 44 गुणिया 15 गुणा कर करना है 15 गुणिया 44 शून्य शून्य पांच चार शून्य बदी बे चार बे बे छः चलो एक अजीब आमिष है जीरो बे छः शून्य छः ने छः चलो अब एक छः सौ ने साइन सिक्स सिक्स जीरो सुमा पे मुझे एक बार मीटर जहाँ मान सुमा से मीटर बार समलंब चतुष्कोण से त्रिकोण के बाहर से छः सौ ने साइन मीटर बार यहाँ पर चतुष्कोण लिखो से पर आप ऐसे चाहिए यहाँ खेतर तो नीचे रख कितना फॉर्म कि खेतर क्षेत्रफल 660 मीटर वर्ग था बराबर जे अपने खेतर आपे लो से त्रण बाजू पर माप आपे लो से परिमिति रूप में माप आपे लो से बराबर અને આપણે આ જે માપ છે એ શું આપણે દર્શાવ્યું છે કે જે સમાંતર બાજુ છે એ લંબ છે તો આપણે એક સૂત્રમાં જરૂર છે લંબ અંતર તો આપણે સૌપ્રથમ AB ની કિંમત મેળવવા માટે કેવી રીતે પરિમિતિના સૂત્ર ઉપરથી બધી બાજુના માપનો સરવાળો બરાબર પરિમિતિ થાય બધી બાજુ લખી નાખીએ એની કિંમત મૂકી એટલે આપણે AB ની કિંમત મેળવી બરાબર એ જે લંબ અંતર છે એની કિંમત અહીં ક્ષેત્રફળના સૂત્રમાં મૂકી અને આપણે સમાંતર બાજુ જે ક્ષેત્ર આપેલું છે ક્ષેત્રફળ જે મળ્યું 660 મીટર વર્ગ બરોબર હવે આગળ બધા આપણે જોઈએ હવે દાખલા નંબર 4 દાખલા નંબર 4 માં એક ચતુષ્કોણ આકારના ક્ષેત્રનું વિકર્ણ નું માપ આપેલું છે 24 મીટર બરોબર આ જે ક્ષેત્રફળ છે ચતુષ્કોણ આકારનું ચતુષ્કોણ આકારનો ખેતર છે એનો વિકર્ણ એટલે b થી લઈને d b d નો અંતર આપેલું છે 24 મીટર કેટલું આપેલું છે 24 મીટર અને બાકીના બે c નો બિંદુ છે a અને c ત્યાં બે શું કરેલું છે વિકર્ણ ઉપર લંબ દોરેલો છે આવી રીતે લંબ લંબ એટલે જે એવો નો ખૂણો બનાવે એટલે એને શું કહેવાય લંબ એનું અંતર આપેલું છે 1 નું 8 મીટર અને 1 નું 13 મીટર બરાબર આપણે શું કરવાનું છે ક્ષેત્ર ક્ષેત્રફળ શોધવાનું છે તો આ જે ક્ષેત્ર છે બરાબર એ સમલંબન નથી સમબાહુ ચતુષ્કોણ પણ નથી બરાબર તો અહીંયા આપણે જો આ નીચે નો ભાગ કાઢી નાખીએ તો ઉપર જો a b અને d શું બને છે ત્રિકોણ બને છે અને ઉપર નો ભાગ જો કાઢી નાખીએ એટલે જે b c અને d એ પણ શું બને છે ત્રિકોણ બને બરાબર તો આપણી પાસે ત્રિકોણનું ક્ષેત્રફળ છે એનું સૂત્ર પણ છે તો ત્રિકોણનું ક્ષેત્રફળ ના સૂત્રના આધારે આપણે ત્રિકોણ a b d અને ત્રિકોણ b c d એનું કેટલા ક્ષેત્રફળ જોશું અને એમ કે ક્ષેત્રફળ આવે એ બે નો સરવાળો એટલે આપણને આ જે ચતુષ્કોણ આપેલું છે એનું ક્ષેત્રફળ મળી જશે બરોબર તો આના બરાબર શું થશે ચતુષ્કોણ એટલે આવી રીતે દર્શાવે છે આ બાજુ છે ચતુષ્કોણ a b c d નું क्षेत्रफल बराबर શું આવશે ત્રિકોણ ત્રિકોણ a b d નું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ b c d નું ક્ષેત્રફળ બરાબર
હવે આ રીતે અલગ અલગ ન કરો કોઈ અને તમે ડાયરેક્ટ અહીંયા કરો
તો પણ ચાલે આવી જે લખી નાખવા અને બરાબર કરી અને સીધું આલો બરોબર ત્રીજી જગ્યાએ આવી જે અલગ અલગ લખો તો પણ ચાલે અને અહીંયા સીધું લખો તો પણ ચાલે બરોબર જવાબમાં કાંઈ ફેર પડે નહીં બરોબર હવે આ જે દાખલો છે એ દાખલા નંબર 4 છે આગળનો દાખલો છે એમાં એમ કેવું લખ્યું છે કે દાખલા નંબર 4 છે પણ એ દાખલા નંબર 3 છે અને આ દાખલા નંબર 4 છે બરોબર એટલે સમજાયું દાખલા નંબર 3 થી આપણે શરૂઆત કરી બરોબર અને આ દાખલા નંબર 4 તો આ જે બે દાખલા કર્યા એ તમારે બાકી બુકમાં એક વાર અને રફ બુકમાં ત્રણ વાર લખવાનું રહેશે બરોબર